હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રેયન સ્કૂલ. મિત્રો, આજે આપણે ધોરણ 12 ઇંગ્લિશ સબ્જેક્ટમાં યુનિટ 10 જેનો રીડ 1 ભણવાનું છે, જેનું નામ છે ગ્રીન ચાર્ટર. ગ્રીન ચાર્ટર, તમને એમ થાય આ શબ્દનો અર્થ વળી શું હશે? ગ્રીન એટલે અહીંયા લીલું એવું નથી લેવાનું, અહીં લેવાનું છે પર્યાવરણ. ગ્રીન શબ્દનો અર્થ છે પર્યાવરણ. ચાર્ટર એટલે કે ઘોષણા પત્ર. ગ્રીન ચાર્ટર એટલે કે પર્યાવરણનું ઘોષણા પત્ર. મિત્રો, આ રીડની અંદર પર્યાવરણ બાબતે વાત કરેલી છે. આ રીડમાં વર્તમાન સમયમાં માનવસર્જિત પર્યાવરણીય સમસ્યાઓ ની વિશે વાત થઈ છે. પર્યાવરણમાં અત્યારે અવનવા પ્રશ્નો જે છે એ ઊભા થયા છે, કારણ કે માણસ પોતાના સ્વાર્થ માટેથી પર્યાવરણને ઘણા અંશે વર્તમાન સમયની અંદર નુકસાન પહોંચાડી રહ્યો છે. મોટા ભાગની પર્યાવરણને લગતા પ્રોબ્લેમ્સ જે છે એની મૂળમાં જો કોઈ હોય તો એ કેટલાક વાયુ છે. ઉદ્યોગોની અંદર, પરિવહનમાં, કૃષિના ક્ષેત્રમાં જે કોઈ પણ પ્રકારના અમુક વાયુઓ જે છે એ છોડવામાં આવે છે, અને જેના કારણે ગ્લોબલ વોર્મિંગ એટલે કે તાપમાનમાં, પૃથ્વીના તાપમાનમાં વધારો થાય છે, અને આનાથી કેટલીક પ્રકારની આફતોને આપણે નોતરું દેતા હોય એવું લાગે છે. તમને ખ્યાલ છે વર્તમાન સમયની અંદર અવનવા ફેક્ટરીઝ, ઉદ્યોગો બની જ રહ્યા છે, જેનો એમ નથી થતું કે ક્યારે એ બનવાનું ઓછું થશે, કારણ કે આર્થિક ક્ષેત્રે આપણું આર્થિક તંત્ર મજબૂત બનાવવા માટે આપણે આપણો સ્વાર્થ જોઈએ છીએ અને પર્યાવરણની સામું નથી જોતા. અનેક પ્રકારની આફતો આવી પડે છે. આપણે આ વાયુઓનું જે કોઈ પ્રકારે આપણે નિકાલ કરીએ છીએ અને એને સંપૂર્ણપણે બંધ કરવું એ શું પોસિબલ છે? આપણા બધાના વાહનોની અંદર, આપણા વ્હીકલની અંદર જે વાયુઓ, આપણા ઈંધણ જે બાળીએ છીએ એ ઈંધણ પર્યાવરણમાં જ ભળવાનું છે, એના ધુમાડા જે છે એ પર્યાવરણમાં જ ભળવાના છે. તો પછી શું આપણે વાહનો નહીં ચલાવીએ? શું ટોટલી આપણે વાહન ચલાવવાનું બંધ કરી શકીશું? આપણે આપણા ઉપર પ્રશ્ન મૂકવાનો છે મિત્રો. પણ જો વ્યક્તિ દીઠ આપણે થોડુંક જે વાયુઓ જે હવામાં ભળે છે કે જે વાતાવરણને નુકસાન પહોંચાડે છે, અને એવો પ્રયત્ન કરશું કે એ જે છે એ વાતાવરણમાં ભણતા થોડાક અટકે, અને તેના વડે કાર્બન ફૂટપ્રિન્ટ જે છે એ ઓછી બનાવવી અત્યંત આવશ્યક છે. કાર્બન ફૂટપ્રિન્ટ એટલે કે કાર્બન વાયુના રજકણો જે છે એને ઓછા કરવાના છે. અને આ રીડની અંદર, આ યુનિટની અંદર કેટલીક એવી ટિપ્સ આપેલી છે કે જેનાથી આપણને અને પર્યાવરણને ફાયદો પણ થઈ શકે છે. આપણે કાર્બન ફૂટપ્રિન્ટ બને એટલું ઘટાડવાનું છે. તાપમાનમાં જે વધારો થાય છે દિવસે ને દિવસે એને ઘટાડવાનું છે. રિસાયક્લિંગ કરીને વસ્તુઓ વાપરવી. રિસાયક્લિંગ, એકવાર વાપરેલી વસ્તુને ફરી પાછું રીયુઝમાં લેવી, એનામાંથી કોઈ બીજી વસ્તુ બનાવીને એ વસ્તુને ઉપયોગમાં લેવી. આપણે જે વસ્તુઓ ફેંકી દઈએ છીએ બિનજરૂરી સમજીને, એ જ વસ્તુ પાછી આપણને કામમાં પણ આવી શકતી હોય છે, એટલે એનાથી જે છે એ ઊર્જાનો બચાવ થાય છે. સૌર ઉર્જા ઉપકરણોનો મોટા પાયે ઉપયોગ કરવાથી પણ લાંબા ગાળાના ફાયદા થાય છે. આપણે જે છે જેની જગ્યાએ આપણે ઈંધણો વાપરીએ છીએ, જો એની જગ્યાએ આપણે સૌર ઉર્જા, સૂર્યના કિરણોને કલેક્શન કરીને આપણે એનો ઉપયોગ કરશું તો આપણને વધુ ને વધુ ફાયદા થવાના છે. અને આ યુનિટની અંદર વાત હોય તો એ આપણા પર્યાવરણની સુરક્ષાની વાત છે, કે કઈ રીતે આપણે આપણા એન્વાયરમેન્ટને ક્લીન રાખી શકીએ છીએ, કઈ રીતે આપણે એ ક્લીન રાખવામાં આપણને કેવી કેવી ટિપ્સ, કેવા કેવા ફાયદાઓ થઈ શકે છે એની વાત પણ અહીં કરેલી છે. મિત્રો, આજનો યુનિટ ખૂબ સરસ અને સુંદર મજાનો છે, જે આપણને, આપણે જે માણસ સ્વાર્થી બની ગયો છે અને દિવસે ને દિવસે પોતાનો સ્વાર્થ જોઈ રહ્યો છે અને પર્યાવરણના નુકસાન પહોંચાડી રહ્યો છે. અમુક જાતના વાયુઓ જે છે એ હવામાં છોડીને આપણે હવાને દૂષિત બનાવીએ છીએ, અને એના કારણે પૃથ્વીના તાપમાનમાં વધારો થાય છે, જેના માટેથી આપણે શબ્દ વાપરીએ છીએ ગ્લોબલ વોર્મિંગ.
બરાબર. તો આજે આપણે એની જ વાત કરવાની છે કે આપણે પર્યાવરણને કઈ રીતે શુદ્ધ રાખી શકીએ છીએ. તો ચાલો મિત્રો, આજે આપણે આપણો સરસ મજાનો ગ્રીન ચાર્ટર સ્ટાન્ડર્ડ 12 લાસ્ટ યુનિટ આજે આપણે ભણી રહ્યા છીએ. ચાલો શરૂ કરશું. ક્લાઇમેટ ચેન્જ એન્ડ ગ્લોબલ વોર્મિંગ આર ડ્રામેટિકલી અર્જન્ટ એન્ડ સિરિયસ પ્રોબ્લેમ ધેટ કેન લીડ ટુ કેલામાઇટસ કોન્સિક્વન્સીસ. આખું વાક્ય 3 લાઇનનું છે. તો જોઈએ, ક્લાઇમેટ શબ્દનો અર્થ છે આબોહવા. ગ્લોબલ વોર્મિંગ કે જેનાથી પૃથ્વીના તાપમાનમાં વધારો થાય છે. ડ્રામેટિકલી એટલે કે નાટ્યાત્મક. કેલેમાઇટિયસ એટલે કે આપત્તિજનક. કોન્સિક્વન્સીસ એટલે કે પરિણામો. આખું વાક્ય કેવું છે? તો કે આબોહવામાં બદલાવ, ચેન્જ એટલે કે બદલાવ, અને ગ્લોબલ વોર્મિંગ એ વિવાદગ્રસ્ત પરિણામો તરફ લઈ જનારી એ ગંભીર સમસ્યા છે. આપત્તિજનક કેલેમાઇટસ એટલે કે આપત્તિજનક, એનાથી પરિણામો આવી શકે છે. ગ્લોબલ વોર્મિંગ, મેં કીધું એમ કે અત્યારે આપણે એટલા બધા હાનિકારક વાયુઓ જે છે એ આપણે હવામાં છોડી રહ્યા છીએ, તો તેના કારણે શું થવાનું? તો કે એના કારણે જે છે એ આપણે આપત્તિજનક પરિણામો આવી શકે છે આપણા માટે, અને એ એક ગંભીર સમસ્યા છે. જરા પણ લાઇટલી લેવાય એવી આ સમસ્યા છે નહીં. વી ડુ નોટ નીડ ટુ વેઇટ ફોર ગવર્મેન્ટ્સ અલોન ટુ ફાઇન્ડ સોલ્યુશન્સ ટુ ધીસ ટેરેબલ પ્રોબ્લેમ્સ. વી ડુ નોટ નીડ, નીડ એટલે કે જરૂર, આપણને જરૂર નથી ટુ વેઇટ ફોર ગવર્મેન્ટ્સ, કે આપણે સરકારની જ રાહ જોઈએ રાખીએ. અલોન ટુ ફાઇન્ડ સોલ્યુશન, કે સરકાર જે છે એ જ એનું સમાધાન શોધે. ધીસ ટેરેબલ પ્રોબ્લેમ, આ ભયંકર સમસ્યાનું. આપણે જરા પણ એવી જરૂર નથી કે આપણે આ ગંભીર સમસ્યા, ગંભીર પ્રશ્નનું આપણે માત્ર ને માત્ર સરકારની રાહે બેઠા રહીએ. એકદમ કરેક્ટ વાત છે મિત્રો આ, કે આપણે આપણે કાંઈ નથી કરતા, બસ ગવર્મેન્ટ આ નથી કરતી, ગવર્મેન્ટ તે નથી કરતી. આપણે માત્ર ને માત્ર બીજા ઉપર ઢોળતા આપણને જીવનમાં આવડી ગયું છે, ગવર્મેન્ટ ઉપર ઢોળતા આવડી ગયું છે. આપણે આપણે જવાબદારી પણ સમજવાની છે કે મારી જવાબદારી શું છે અને શું નહીં, મારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. ઈચ ઇન્ડિવિજ્યુઅલ કેન પ્લે એન ઇમ્પોર્ટન્ટ પાર્ટ બાય સિમ્પલી એડોપ્ટિંગ અ મોર રિસ્પોન્સિબલ લાઇફસ્ટાઈલ. ઈચ એટલે કે દરેક, ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત રીતે, કેન પ્લે ભાગ ભજવી શકે છે, ઇમ્પોર્ટન્ટ પાર્ટ એટલે કે મહત્વનો ભાગ ભજવી શકે છે. સિમ્પલી એડોપ્ટિંગ, સિમ્પલી એટલે માત્ર, સાદગીથી શું કરવાનું છે? અ મોર, વધારે, રિસ્પોન્સિબલ, જવાબદારી, લાઇફસ્ટાઈલ એટલે કે જીવનની, આપણે જવાબદાર લાઇફસ્ટાઈલ, જીવનશૈલી જીવવાની છે. કે મારા પણ, મારી પણ પર્યાવરણ પ્રત્યે અમુક જાતની ફરજો છે કે જે મારે નિભાવવી પડશે. બિગનિંગ વિથ સમ લિટલ, બિગનિંગ શરૂઆત કરી શકીએ છીએ વિથ સમ લિટલ, એક નાનકડી અમથી. એવરી ડે ડોઝ એન્ડ ડોન્ટ્સ, દરરોજ, રોજબરોજની શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એનું આપણે વિચારવાનું છે. શું કરવાનું છે? આપણે સૌથી પહેલાં કઈ વાત કરી? તો કે આપણે જે છે માત્ર ને માત્ર ગવર્મેન્ટ ઉપર આધાર રાખીને બેસવાનું નથી. આપણે આપણે ડૂઝ એન્ડ ડોન્ટ્સ એટલે આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એનો પણ વિચાર કરવો જોઈએ. અને આપણે એક જવાબદાર નાગરિક તરીકેની લાઈફ જીવવાની છે, કે જેથી કરીને આપણે પર્યાવરણને મદદરૂપ થઈ શકીએ. પર્યાવરણને ઓછામાં ઓછું નુકસાન થાય એવા આપણે પ્રયત્ન કરવાનો. સાવ આપણે એવું તો નથી જ કરી શકવાના કે આ વાયુઓ જે છે એનો ટોટલી આપણે યુઝ જ ન કરીએ, ટોટલી બંધ જ કરી દઈએ એનું ઇમર્સન, એટલે કે એને જે આપણે હવામાં છોડીએ છીએ એવું ટોટલી નથી કરી શકવાના. પણ બને એટલા શું આપણે પ્રયત્ન ન કરી શકીએ? આ વાત સમજવાની છે મિત્રો. ઇટ્સ ધ ઓનલી રીઝનેબલ વે ટુ સેવ અવર પ્લાનેટ બિફોર ઇટ ઇઝ ટુ લેટ. આ એકમાત્ર હવે વ્યાજબી ઉપાય છે, વ્યાજબી કે જેને આપણે યોગ્ય કહી શકીએ, કે જેના દ્વારા આપણા વિશ્વને ખૂબ મોડું થઈ જાય તે પહેલાં બચાવી શકાય તેમ છે. રીઝનેબલ એટલે કે એકદમ વ્યાજબી, ટુ સેવ અવર પ્લાનેટ.
પ્લાનેટ માટે આપણે ગ્રહ શબ્દ વાપરીએ છીએ, પણ અહીંયા વિશ્વ દુનિયા એવું લેવાનું છે. બિફોર ઇટ ઇઝ ટુ લેટ, બહુ જ લેટ થઈ જાય એની પહેલાં જે છે આપણે યોગ્ય પગલાં લેવાના છે. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર ઓલ ઓફ અસ ટુ થિંક ઇન ટર્મ્સ ઓફ ફર્સ્ટ રિડ્યુસિંગ અવર એમિશન્સ ઓફ CO2 ઓર કાર્બન ફૂટપ્રિન્ટ્સ. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર ઓલ ઓફ અસ, એ ખૂબ અગત્યની બાબત છે આપણા બધાની બાબતે, ટુ થિંક વિચારવું, ઇન ટર્મ્સ ઓફ શબ્દનો અર્થ છે ની બાબતમાં, ફર્સ્ટ રિડ્યુસિંગ અવર એમિશન્સ ઓફ CO2. એમિશન્સ એટલે કે ઉત્સર્જન, CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડ, ઓર કાર્બન ફૂટપ્રિન્ટ એટલે કે કાર્બનના રજકણોનું ઉત્સર્જન. એટલે કહે છે ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર ઓલ ઓફ અસ, આપણા માટે સૌથી અગત્યની બાબત એ છે કે આપણે વ્યક્તિગત ધોરણે, ઇન્ડિવિજ્યુઅલી એટલે કે વ્યક્તિગત ધોરણે, કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બનના રજકણોના ઉત્સર્જનનું પ્રમાણ ઘટાડીને બીજું શું કરવાનું છે. ધ કાર્બન ફૂટપ્રિન્ટ ઇઝ અ સબસેટ ઓફ ધ ઇકોલોજીકલ ફૂટપ્રિન્ટ. કાર્બન ફૂટપ્રિન્ટ એ પર્યાવરણીય પદચિહ્નનો એક ભાગ છે. કાર્બન ફૂટપ્રિન્ટ એ પર્યાવરણ યોગ્ય છે નથી, જો કાર્બનના ફૂટપ્રિન્ટમાં એટલે કે એના રજકણોમાં વધારો થાય તો પર્યાવરણ અસંતુલિત બની શકે છે. વ્યક્તિ શુંની વાત કરેલી છે, અ કાર્બન ફૂટપ્રિન્ટ ઇઝ ધ ટોટલ સેટ ઓફ ગ્રીન હાઉસ ગેસ એટલે કે જે વાયુઓ ગ્રીન હાઉસની અસર પહોંચાડે છે, નુકસાન પહોંચાડે છે. ગ્રીન હાઉસ એટલે કેવું હાઉસ, કે જેની જે હાઉસને કાર્બન ફૂટપ્રિન્ટ દ્વારા નુકસાન થઈ શકે છે. એવા બીજા ઘણા બધા હાનિકારક વાયુઓ છે કે જે ગ્રીન હાઉસને ઇફેક્ટ કરે છે, નુકસાન પહોંચાડે છે, જેને ગુજરાતીની અંદર આપણે હરિતગૃહ પણ કહીએ છીએ. અ કાર્બન ફૂટપ્રિન્ટ ઇઝ અ ટોટલ સેટ ઓફ ગ્રીન હાઉસ ગેસ એમિશન્સ કોઝ્ડ બાય એન ઓર્ગેનાઇઝેશન. કેના કેના દ્વારા કાર્બન ફૂટપ્રિન્ટમાં વધારો થાય છે, તો કે ઓર્ગેનાઇઝેશન એટલે કે સંસ્થા, ઇવેન્ટ એટલે કે કોઈ આપણે આયોજન કરેલું હોય ઇવેન્ટ, પ્રોડક્ટ કોઈ વસ્તુ ઓર પર્સન કે વ્યક્તિ. શેની વાત કરેલી, તો કે વ્યક્તિ, વસ્તુ, કોઈ ઘટના, કોઈ સંસ્થા દ્વારા થતા ગ્રીન હાઉસ ગેસના કુલ ઉત્સર્જનને કાર્બન ફૂટપ્રિન્ટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી જોઈએ, ધ કાર્બન ફૂટપ્રિન્ટ ઇઝ અ સબસેટ એટલે કે એક ભાગ ઓફ ધ ઇકોલોજીકલ ફૂટપ્રિન્ટ. ઇકોલોજીકલ એટલે કે પર્યાવરણીય પદનો એક ભાગ છે. કોણ? તો કે કાર્બનના રજકણો. અ કાર્બન ફૂટપ્રિન્ટ ઇઝ ધ ટોટલ સેટ ઓફ ગ્રીન હાઉસ ગેસ એમિશન્સ કોઝ્ડ બાય એન ઓર્ગેનાઇઝેશન, ઇવેન્ટ એ આપણે જોયું, પ્રોડક્ટ ઓર પર્સન એટલે કે સંસ્થા, કોઈ ઘટના, કોઈ બનાવ, કોઈ વસ્તુ કે વ્યક્તિ. ગ્રીન હાઉસ ગેસીસ કેન બી ઇમેટેડ થ્રો ટ્રાન્સપોર્ટ. ગ્રીન હાઉસ, હરિતગૃહને નુકસાન પહોંચાડનારા વાયુઓ એમિટેડ છોડવામાં આવે છે થ્રો. સેના દ્વારા છોડવામાં આવે છે? હવામાં. થ્રો એટલે કે દ્વારા, ટ્રાન્સપોર્ટ એટલે કે પરિવહન, લેન્ડ ક્લિયરન્સ એટલે કે આપણે જે જમીનનું પુરાણ કરીએ છીએ, જમીનને ચોખ્ખી કરવા માટેના આપણા જે પ્રયત્નો હોય છે એની વાત છે. ત્યાર પછી એન્ડ ધ પ્રોડક્શન એટલે કે ઉત્પાદન એન્ડ કન્ઝમ્પશન ઓફ ફૂડ. કન્ઝમ્પશન એટલે કે વપરાશ, ફૂડ એટલે કે ભોજનનો, ફ્યુઅલ એટલે કે ઈંધણ, મેન્યુફેક્ચર્ડ ગુડ્સ એટલે કે ઉત્પાદિત થતી વસ્તુઓ, મટીરિયલ્સ જુદા જુદા પરચુરણ મટીરિયલ હોય એની વાત છે, વુડ લાકડું, રોડ બિલ્ડિંગ એન્ડ સર્વિસીસ અને સેવાઓ. આ બધાના દ્વારા કાર્બન જે છે એ કોઈને કોઈ રીતે, કાર્બનના રજકણો હવામાં છોડવામાં આવે છે. ફોર સિમ્પ્લિસિટી ઓફ રિપોર્ટિંગ, ઇટ ઇઝ ઓફન એક્સપ્રેસ્ડ ઇન ટર્મ્સ ઓફ ધ અમાઉન્ટ ઓફ કાર્બન ડાયોક્સાઇડ ઓર ઇટ્સ ઇક્વેલેન્ટ ઓફ અધર ગેસીસ એડમિટેડ. શેની વાત કરીએ આપણે, કયા કયા બાબતોની વાત કરી? તો કે સૌથી પહેલાં પરિવહન, વનનાભૂતિ, બળતણ, ખોરાકનું ઉત્પાદન અને ઉપયોગ,
ઇમારત, રસ્તા, સાધન સામગ્રી વગેરે વસ્તુના ઉત્પાદન અને ઉપયોગ માટે વપરાતી સામગ્રી, પદાર્થ અને લાકડું આ બધું જ ભેગું મળીને જે છે એ વાતાવરણમાં ગ્રીન હાઉસ ગેસ છોડે છે. અને ઓળખાણ માટેની, એને ઓળખી શકાય સરળતા માટે તેને વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ અથવા તો ગ્રીન હાઉસ ગેસ જે છોડવામાં આવે છે સાથે તુલના કરીને, એની સાથે એની સરખામણી કરીને એને ઓળખી શકાય છે. આપણને કેમ ખબર પડે કે આ વાયુ જે છે એ હવામાં આ રીતે છોડાયો? તો કે આવી બધી બાબતોને ધ્યાનમાં રાખીને જેટલી આવી વસ્તુ, ઇમારતો, આ બધા જ માં જેટલા જેટલા પદાર્થો જેવી જેવી રીતે એનું ઉત્પાદન કરવામાં આવે છે એ બધી જ વસ્તુઓ જે છે એ ગ્રીન હાઉસ ગેસને નુકસાન પહોંચાડે, ગ્રીન હાઉસને નુકસાન પહોંચાડે છે આ બધા ગેસીસ. એમાં મેઇન જો હોય તો આપણે અત્યારે કાર્બન ફૂટપ્રિન્ટ્સની વાત કરી રહ્યા છીએ. ત્યાર પછી આપણે લોકો જોઈએ તો ગ્રીન હાઉસ ગેસની નિકાસ કરે છે અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ, આપણે એમ કહીએ કે કાર્બનનું પ્રમાણ જે છે એ હવામાં વધી રહ્યું છે. બીજી એક વાત કરીએ તો તમે સાંભળ્યું છે કે પૃથ્વીની થોડેક હજાર ફૂટની ઊંચાઈએ ઓઝોનનું એક સ્તર આવેલું છે અને એ સ્તરની અંદર અત્યારે વર્તમાન સમયની અંદર ગાબડા પડી રહ્યા છે. શા માટે? તો કે આપણે જે ક્લોરોફ્લોરોકાર્બન છે એનો ઉપયોગ દિવસે ને દિવસે વધુ થાય છે. કેવી રીતે વધારે છોડવામાં આવે છે ક્લોરોફ્લોરોકાર્બન? તો કે આપણા એસી, આપણા ઘરમાં રહેલા ફ્રીજ, આપણે જે રોજબરોજનું પેલો પરફ્યુમ તમે લોકો યુઝ કરો છો એ, અને એ બધી જ બાબતો જે છે નુકસાન પહોંચાડે છે ઓઝોનના સ્તરને. અને એ ઓઝોનના સ્તરના ગાબડાને કારણે આપણને વધારે તાપ સહન કરવો પડે છે, વધારે સૂર્યનો તડકો સહન કરવો પડે છે. એ ઓઝોનનું સ્તર જે છે એ સૂર્યના અત્યંત તેજ પારજાંબલી કિરણો જે છે એનાથી આપણને રક્ષણ આપે છે. પણ એમાં તો ગાબડા પડી રહ્યા છે, તો આપણે હવે કરવાનું શું? તો કે આપણે એ વાયુને ધીમે ધીમે એનો વપરાશ ઓછો કરવાનો પ્રયત્ન કરવાનો છે. જોઈએ ત્યાર પછી, એઝ વન બિગિન્સ ધીસ પ્રોસેસ, આ ક્રિયાને જો આપણે અમલમાં મૂકીએ તો ઇટ સૂન બિકમ્સ એવિડન્ટ, એ જે છે ઇટ સૂન્સ બિકમ, આપણને જણાવવામાં મળશે કે જણાઈ આવશે કે ધેટ ધેર ઇઝ નો વે વી કેન કરન્ટલી રિડ્યુસ અવર એમિશન્સ ઓફ ગ્રીન હાઉસ ગેસીસ ટુ ઝીરો. એઝ વન બિગિન્સ, જો આપણે અત્યારે કોઈ બાબતને અમલમાં મૂકીએ, આ બાબત જેની આપણે વાત કરી કે આપણે ગ્રીન હાઉસ ગેસીસની ઓછો બને ત્યાં સુધી નિકાલ કરવો, તો કે આપણે એવું કહેશું કે ઇટ સૂન બિકમ્સ એવિડન્ટ, આપણને એવું જાણવા મળશે કે ધેટ ધેર ઇઝ નો વે, બીજો કોઈ રસ્તો નથી, વી કેન કરન્ટલી, કે ઝડપથી રિડ્યુસ, ઓછું કરી શકીએ અવર એમિશન્સ, એટલે કે નિકાલ ઓફ ગ્રીન હાઉસ ગેસીસ, એટલે કે ગ્રીન હાઉસ ગેસીસનો જે કોઈ પણ નિકાલ કરવામાં આવે છે એને તરત જ આપણે ટુ ઝીરો, એટલે કે ઝીરોના લેવલ ઉપર લઈ આવીએ કે ભાઈ હવે ગ્રીન હાઉસને કોઈ જાતનું નુકસાન નહીં થાય, તો એવું થઈ શકતું નથી. એવરી સિંગલ આસ્પેક્ટ ઓફ અવર ઇકોનોમી, સિંગલ આસ્પેક્ટ, એક સામાન્ય એવું આસ્પેક્ટ એટલે પાસું ઓફ અવર ઇકોનોમી, અર્થતંત્ર, ફ્રોમ મેન્યુફેક્ચરિંગ, ઉત્પાદન, ટુ ટ્રાન્સપોર્ટેશન એટલે કે પરિવહન, એન્ડ એગ્રીકલ્ચર, કૃષિ, ખેતી, ટુ હેલ્થ કેર ઇઝ ડિપેન્ડન્ટ ઓન ફોસિલ ફ્યુઅલ. હેલ્થ કેર એટલે કે આપણા સ્વાસ્થ્યની સંભાળ ઇઝ ડિપેન્ડન્ટ, આધાર રાખે છે ઓન ફોસિલ ફ્યુઅલ, કે બાકી રહેલા અવશેષો, ડિરાઇવડ એનર્જી, એ જે છે સેના ઉપરથી એનર્જી, ઉર્જા મેળવી શકે છે, એન્ડ રિસોર્સિસ એટલે કે સ્ત્રોતોમાંથી. એગ્રીકલ્ચર, હેલ્થ કેર, ટ્રાન્સપોર્ટેશન, દરેક બાબત જે છે એ ઉર્જા એના માટે ખાસ જરૂર પડે છે, એન્ડ રિસોર્સિસ કે પછી બીજા સ્ત્રોતોની જરૂર પડે. એઝ વી સીક, જેવું આપણે જાણવાનો પ્રયત્ન કરીએ, એન્ડ ડેવલપ અને વિકાસ કરીએ એલ્ટરનેટિવ સોર્સિસ, કે ભાઈ આ સ્ત્રોત નહીં અને બીજા કોઈ સ્ત્રોતનો આપણે ઉપયોગ કરીએ ઓફ એનર્જી, ઉર્જાનો. એન્ડ એઝ વી બિગિન ટુ થિંક, અને આપણે વિચારવાનું શરૂ કરીએ, એન્ડ લીવ ઇન મોર એફિશિયન્ટ વેઝ,
અને વધારે એફિશિયન્ટ કાર્યક્ષમ રીતે જીવવાનો પ્રયત્ન કરીએ. વી આર સ્ટીલ લેફ્ટ વિથ ધ અનડિનાયેબલ. વી આર સ્ટીલ લેફ્ટ વિથ ધ અનડિનાયેબલ. ડિનાયેબલ એટલે કે નકારી ન શકાય એવું. રિયાલિટી એટલે કે હકીકત. ધેટ કન્સિડરેબલ CO2. આપણે જે છે આ બધી જ બાબતમાં કાર્બન ડાયોક્સાઇડનું એમિશન્સ એટલે કે કેટલા પ્રમાણમાં એનું છોડાણ થાય છે, નિકાસ કરવામાં આવે છે એ જોવાનું છે. ફ્રોમ ઇકોનોમિક એક્ટિવિટી એટલે કે આપણું જે અર્થતંત્રની જે કોઈ પણ પ્રવૃત્તિ છે એના માટે. ઇન ધ ગ્લોબ વિલ કન્ટિન્યુ અને એને ચાલુ રાખવાનું છે. એન્ડ પરહેપ્સ અને કદાચ એસ્કલેટ ટકી રહે ઓવર ધ ફોર્સિબલ ફ્યુચર અને કદાચ એ આપણા ભવિષ્ય માટે પણ ટકી રહે. ધ ઓનલી કોગન્ટ વે કોગન્ટ એટલે કે તાર્કિક ટુ ટેક ધીસ ઇશ્યુ હેડ ઓન ઇઝ ટુ ઓફસેટ ધ એમિશન્સ વી કેન નોટ યેટ એલિમિનેટ. આપણે જે છે એને ટોટલી બંધ કરી શકતા નથી. ફરીથી જોઈએ માત્ર ટ્રાન્સલેશન શું કહ્યું છે આખા પેરેગ્રાફની અંદર. માત્ર ટ્રાન્સલેશન. આ ક્રિયાને અમલમાં મૂકતા આપણને જાણવા મળશે કે ગ્રીન હાઉસ ગેસના પ્રમાણે ટોટલી એને બંધ કરવું એ તો અશક્ય છે. ઉત્પાદનથી પરિવહન અને ખેતીથી માંડીને સ્વાસ્થ્યની સુરક્ષા સુધીનો દરેક અર્થતંત્રનો ભાગ એ આપણા આ ધરતીના સ્તરમાં મળી આવતા કોના કોના ઉપર આધારિત છે, તો કે વનસ્પતિ કે પ્રાણીનો. પથ્થર થઈ ગયેલ માત્ર એક અવશેષ હોય ને એ ઈંધણની ઉર્જા અને સ્ત્રોત પર આપણે આધારિત છીએ. વૈકલ્પિક જો બીજા કોઈ ઉર્જા સ્ત્રોતની વાત કરીએ તો શોધ અને કાર્યક્ષમ જીવન અંગે આપણે બધા વિચારીએ છીએ અને આપણે વાસ્તવિક સત્યને જે સત્ય છે એને નકારી નથી શકવાના. આર્થિક પ્રવૃત્તિ દ્વારા થતા કાર્બનિક ઉત્સર્જન એ વૈશ્વિક સ્તર સુધી ટકી રહે છે અને ઉત્સર્જનની સમતુલા જાળવવી એ આપણી પાસે એકમાત્ર સચોટ અને એક તર્કશુદ્ધ જો ઉપાય હોય તો એ જ છે. બીજો કોઈ જાતનો આપણી પાસે ઉપાય નથી કે આપણે આપણા વિશ્વને દરેક જાતના સ્તરને એક સચોટ આપણને તર્ક ન કરી શકાય એવો ઉપાય આપણને મળી રહે. અને એના માટેનું લિસ્ટ છે કે આપણે શું શું કરી શકીએ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટાડવા માટે, તો એ આપણે ભણીએ હવે નેક્સ્ટ લેક્ચરમાં કે કેવું લિસ્ટ ફોલો કરીએ આપણે તો આપણને જે છે એ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ કઈ રીતે ઓછું કરવું પર્યાવરણની અંદર તો એ ખ્યાલ પડે. અને મિત્રો, પર્યાવરણની રક્ષણ કરવી એ તો આપણી નૈતિક ફરજ છે. તો ચાલો નેક્સ્ટ લેક્ચરમાં આપણે જાણીશું કે આપણે શું કરવું જોઈએ.